કેવી છે એના ઉપર ડિપેન્ડ થતું હોય છે. ઘણી વખત જો વધારે પડતી અસર થઈ ગઈ હોય તો મોટવામાં ટાઈમ લાગી જતો હોય છે. ઘણી વખત જો આખું અંગ એક સાઈડનું ખોટું પડી જાય તો પણ અમુક પ્રકારના જે ફોલ્ટ છે એ પાછા રહી જતા હોય છે. માટે જ્યારે લકવો થાય, પેરાલિસિસ જ્યારે થાય, મોટી ઉંમરે થાય તો ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે. અને નાની ઉંમરે ઘણી વખત જો વધારે પડતો લકવાની અસર થઈ ગઈ હોય તો ક્યારેક એક બાજુની આંખ છે એકદમ ત્રાસી થઈ જતી હોય છે, એક બાજુનો ગાલ છે એક ત્રાસો થઈ જતો હોય છે, અને પછી આ જે ખોટ છે કાયમ રહી જતી હોય છે. મોટી ઉંમરે જો આ ખોટ થાય તો બહુ વાંધો ન આવે, પણ જ્યારે નાની ઉંમરે અમે ખાસ કરીને બહેનોને જ્યારે આ પ્રકારની તકલીફ થતી હોય છે ત્યારે આ પ્રકારનો જે આખો પ્રોબ્લેમ છે આખી જિંદગી પરેશાન કરતો હોય છે. એટલા માટે ખાસ કરીને થોડું ઘણું ધ્યાન રાખવું કે આ પ્રકારના પ્રોબ્લેમ આપણે ક્રિએટ ન થાય. લકવો છે આમ તો આપણે એમાં કાંઈ બીજું વિશેષ તો કાંઈ ધ્યાન ન રાખી શકીએ, પણ ઘણી વખત જો વધારે પડતું વાયુ હોય, બીપીની તકલીફ હોય, ડાયાબિટીસની તકલીફ હોય, આવી બધી જો તકલીફ રહેતી હોય તો ઘણી વખત લકવો પેરાલિસિસ થવાના પૂરેપૂરા ચાન્સીસ રહેતા હોય છે. જે મિત્રોને આ પ્રકારની તકલીફ હોય એને ખાસ કરીને ટાઈમસર દવાઓ લેવી, જે તે ડૉક્ટરે જે તે સલાહ સૂચન આપી હોય એ પ્રમાણે એને ફોલો કરવું ફરજિયાત છે. કેમ કે જો તમે એને ફોલો નહીં કરો, એ પ્રમાણે સૂચન જે તમને આપે છે એ પ્રમાણે તમે એનું ધ્યાન નહીં રાખો તો એ જે તકલીફ થશે એ તમારે ભોગવવી પડશે. કેમ કે આ ડૉક્ટર સાહેબ આપણને દવા આપે છે, પણ જે કાંઈ આપણે કાર્ય કરવાનું પૂરે છે, જે કાંઈ પાડવાની દવા લેવાની છે એ તો આપણે જ જાતે લેવાની હોય છે અને આપણા શરીર માટે લેવાની હોય છે, એટલે કરવું જ પડતું હોય છે. માટે આ પ્રકારની જે તકલીફ છે એમાં ખાસ ધ્યાન રાખો. હવે લકવો જો થાય છે એમાં દવાઓ તો લેવી જ પડતી હોય છે, પણ સાથે સાથે એક્સરસાઇઝ જે છે એ પણ ખૂબ મહત્ત્વનો રોલ, મહત્ત્વનો ભાગ ભજવતી હોય છે. માટે જે પ્રકારે તમને લકવો થાય ત્યારે જે એક્સરસાઇઝ તમને કીધી હોય એ એક્સરસાઇઝ તમારે ફરજિયાત કરવી, અને જેટલા સમય સુધી કીધી હોય એટલા સમય સુધી તમારે ફરજિયાત એક્સરસાઇઝ કરવી, તો જ તમને એ પાછું જે તમારું શરીર છે પાછું એવું પાછું થશે, નહીંતર પછી કાયમી ખોટ રહેવાના પૂરેપૂરા ચાન્સીસ રહેતા હોય છે. લકવો જો છે એમ તો દવાઓ સાથે સાથે એક્સરસાઇઝ કરવી જરૂરી છે, પણ તેમ છતાં એક દેશી ઉપાય છે એ પણ આપણે સાથે સાથે કરીએ તો જેમ બને એમ આપણને ઝડપી રિકવરી આવી જાય. આ જે દેશી ઉપાય છે એમાં તમારે સૌથી પહેલાં તો લસણની કળી, એક નંગ લસણની કળી લેવાની છે, એને ગળી જવાની છે અને એક ગ્લાસ ગરમ પાણી પીવાનું છે. બીજા દિવસે બે લસણની કળી સવારે અને સાંજે લેવાની છે, આખે આખે ગળી જવાની છે, પછી એની પર ગરમ પાણી પીવાનું છે. ત્રીજા દિવસે ત્રણ લસણની કળી, ચોથા દિવસે ચાર લસણની કળી, પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર, એવી રીતે ટોટલ 40 દિવસ સુધી એક ધારી લસણની કળીઓ ગળી જવાની છે. અને એ જ રીતે પાછું ધીમે ધીમે 40 થી 39, 38, 37, 36, 35, 33, 32, 33 એ રીતે ધીમે ધીમે ઘટાડીને પાછું એક નંગ ઉપર આવી જવાનું છે. એટલે એકથી શરૂ કરી 40 સુધી ગયા અને 40થી શરૂ કરી પાછા એક નંગ સુધી આપણે લસણની કળી આવી જાય ત્યાં સુધી આ પ્રયોગ છે એક ધારો કરવાનો છે. આ પ્રોસેસ થતાં લગભગ તમારે 40 ને 40, 80 દિવસ જેવું અંદાજે લાગતું હોય છે. આ પ્રયોગ તમે કરશો એટલે ઘણો બધો ફાયદો તમને જોવા મળશે. દવા સાથે સાથે દુવા પણ કરવી ખૂબ જરૂરી છે, કેમ કે દુવાથી પણ સારું થઈ મોટાભાગે આમ તો શું છે કે દુવાથી કરી વધારે સારું રહેતું હોય છે. દવા તો આપણે લેવી જ પડતી હોય છે, પણ આ જે દેશી ઉપાય છે એ પણ સાથે સાથે કરજો, અને સાથે સાથે જે કાંઈ ડૉક્ટરે એક્સરસાઇઝ કીધી હોય, જે કાંઈ દવાઓ આપી હોય એ પણ સાથે સાથે લઈ, અને જેમ બને એમ પેરાલિસિસ એટલે કે લકવાનો રોગ છે ઝડપી રિકવરી આવે એવા તમામ પ્રયાસો કરવા, નહીંતર પછી જે કાંઈ ખોટ રહી જાય છે એ કાયમી રહી જતી હોય છે, પછી એનું કાંઈ નિરાકરણ નથી થતું. માટે ખૂબ સાવચેત રહી અને આપણી હેલ્થ, આપણી જે હેલ્થ પ્રત્યેની જે આખી જાગૃતિ છે, અવેરનેસ છે, એને ખૂબ આપણે પ્રોત્સાહિત કરીએ અને આપણે આપણી તંદુરસ્તી છે સારી રીતે જાળવવાના પ્રયાસો આપણે જાતે જ કરીએ. પહેલું સૂક્ત જાતે નર્યા. સર્વજીવને માતાજી સારી તંદુરસ્તી આપે પ્રાર્થના છે માતાજી.